તો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં। તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ઉપવાસમાં પણ ખવાય તેવા જીરાવાળા બટાકાનું શાકની રેસીપી। આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે। આ શાક બનાવવામાં કોઈ પણ જાતની મહેનત કે કોઈ પણ ઝંઝટ પણ નથી હોતી અને એકદમ ટેસ્ટી એવું શાક બની અને રેડી થઈ જાય છે। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તો તેના માટે મેં અહીંયા આ રીતે 200 થી 250 ગ્રામ જેટલા આ રીતે બટાકા લીધા છે અને હવે આપણે આ બટાકાને એકદમ સરસ એવા બાફી અને રેડી કરી લઈશું। તો આપણા બટાકા એકદમ સરસ બફાઈ ગયા છે। તો આને 15 મિનિટ જેવા મેં ફ્રીજમાં ઠંડા થવા રાખી દીધા હતા, એટલે એકદમ પરફેક્ટ તે સેટ થઈ જાય। અને હવે આપણે બટાકાની સાલને આ રીતે ઉતારી અને એકદમ સરસ એવા ક્લીન કરી લેવાના છે। તો આ રીતે આપણે બધા જ બટાકા છે તેને ફોલી અને એકદમ સરસ એવા ક્લીન કરી અને તેની ઉપરની સાલને આ રીતે ઉતારી લઈશું। તો આ રીતે મેં બધા જ બટાકા છે તેની સાલ એકદમ પરફેક્ટ એવી ઉતારી અને આ રીતે સરસ ક્લીન કરી લીધા છે। તો આ રીતે આપણે બધા જ બટાકા ક્લીન થઈ ગયા છે। તો હવે આ રીતે એક બટાકો લઈ અને હવે આપણે ચક્કાની મદદથી તેના થોડા મોટા હોય એવા પીસ આપણે કરવાના છે। આપણે બટાકાને એકદમ ઝીણું મેશ નથી કરી દેવાનું, આપણે આના મોટા મોટા ટુકડા રાખવાના છે, એટલે તે એકદમ પરફેક્ટ શેપ સાથે જ રહે। એટલા માટે આ રીતે તેના બટાકાના મોટા મોટા ટુકડા કરી અને બટાકાને આપણે કટ કરી લઈએ। તો આ રીતે આપણે બધા જ બટાકાને મોટા મોટા પીસમાં આપણે કટ કરવાના છે અને એક સરખા એવા આપણે બટાકાને કટ કરી અને રેડી કરી લેવાના છે। તો આ રીતે આપણે બધા જ બટાકા છે તેને કટ કરી અને સરસ એવા સેટ કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે મેં બધા જ બટાકાને એકદમ પરફેક્ટ એક સરખા એવા કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો। તો આ રીતે મોટા શેપ જ આપણે બટાકાના રાખવાના છે। તો આ રીતે મોટા પીસમાં આપણે બટાકાને કટ કરી અને રેડી કરી લીધા છે। તો હવે આપણે બટાકાનો શાક વઘારવા માટે આપણે અહીંયા એક પેન લઈશું અને હવે આપણે તે પેનમાં 2 થી 3 ડાકલી જેટલું આપણે તેલ વેડવાનું છે। આપણે તેલ આમાં વધારે પડતું નથી લેવાનું। તો આપણે આ રીતે 2 ડાકલી જેટલું આપણે તેલ એડ કરી અને હવે આપણે તેલને થોડું ગરમ થવા દઈશું અને આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડું જીરું નાખીશું અને જીરાને સારી રીતે સતળવા દઈશું। તો તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ હોવાથી આપણું જીરું ફટાફટ જ ઉપર આવી ગયું છે અને તે સતળાઈ ગયું છે। તો આપણું જીરું એકદમ પરફેક્ટ એવું સતળાઈ જાય એટલે હવે આપણે તેમાં થોડા આ રીતે આખા ધાણાને થોડા ક્રશ કરી અને લઈ લીધા છે તે આપણે એડ કરી દઈશું અને ચપટી એવી હિંગ એડ કરી દઈશું। આ રીતે ધાણા એડ કરવાથી આપણા બટાકાનો સ્વાદ એકદમ સરસ આવે છે। અને હવે આપણે જે કટિંગ કરીને રાખ્યા છે બટાકા, તે બધા જ બટાકા આપણે આમાં એડ કરી દઈશું અને હવે આપણે આને એકદમ સરસ હલકા હાથે આપણે આને મિક્સ કરવાના છે, જેથી કરીને આપણા બટાકા છે તે મેશ ન થઈ જાય અને આખા રહે। એટલા માટે આપણે તેને આ રીતે હલકા હાથે જ મિક્સ કરીશું। તો આ રીતે બધા જ બટાકાને એકદમ સરસ એવા મિક્સ કરી દીધા છે અને આપણા બટાકા ઉપર એકદમ સરસ જીરાનું કોટિંગ થઈ ગયું છે અને એકદમ સરસ ફ્લેવરફુલ બન્યા છે। તો હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું। મીઠું આપણે પહેલાં એડ કરવાનું છે। તો મીઠું એડ કરી દીધું છે। તો હવે આપણે આને સરસ એવું મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણું મીઠું છે તે બધા જ બટાકામાં સારી રીતે કોટ થઈ અને તેનું ફ્લેવર આપણા બટાકામાં આવી જાય એટલા માટે। તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો। અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે, આપણે હાઈ ગેસની ફ્લેમ નથી રાખવાની, નહીં તો આપણા બટાકા છે તે નીચે ચોંટી જશે એટલા માટે। તો આ બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। અને આપણા બટાકા થોડા થોડા કૂક પણ થઈ ગયા છે। તો હવે મેં અહીંયા 2 આ રીતે મીડિયમ સાઇઝના લીલા મરચાંને કટિંગ કરીને રાખ્યા છે તે એડ કરી દઈએ। અને કલર માટે થોડી આપણે હળદર પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે આમાં ધાણા જીરુંનું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે આમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું। આપણે આમાં વધારે બીજું કંઈ એડ કરવાની કોઈ જરૂર નથી। તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી અને બધા જ મસાલાને બટાકા સાથે મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણા બટાકા એકદમ સરસ મસાલેદાર બની અને રેડી થઈ જાય। ત્યારથી આપણે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી લેવાની છે। તો તમે જોઈ શકો છો કે આપણા બટાકામાં એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા બટાકા એકદમ સરસ કલરફુલ બની અને એકદમ મસાલેદાર બની અને તૈયાર થઈ ગયા છે। તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે અને આપણા બટાકા એકદમ સારી રીતે કૂક પણ થઈ ગયા છે। તો છેલ્લે આપણે તેમાં થોડી કોથમીર એડ કરી દઈશું। એકદમ સરસ એવી થોડી કોથમીર આપણે તેમાં એડ કરી દીધું છે અને હવે એકદમ ખાટું મીઠું ટેસ્ટ આપણા માટે આપણે આમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું। તો હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી દીધી છે। તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે। આપણે ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું। આપણા બટાકાનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે અને ગરમા ગરમ સર્વ કરી દઈએ। તો આ શાકને તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો, રાઈસ સાથે પણ ખાઈ શકો છો અને ઉપવાસમાં પણ આ બટાકાનું શાક તમે બનાવી અને આને આમ નામ કોરું પણ ખાઈ શકો છો। તો કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ ફટાફટ
અને એકદમ 5 જ મિનિટમાં બની જતું આ બટાકાનું શાક આપણું બની અને તૈયાર થઈ ગયું છે. તો એકદમ ફટાફટ જીરાવાળા બટાકા છે તે આપણા બની અને તૈયાર થઈ ગયા છે. અને આનો ટેસ્ટ એકદમ સરસ ઉપર અને એકદમ ટેસ્ટી એવો આનો ટેસ્ટ આવે છે. અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે અને એકદમ ઓછી મહેનતમાં પણ બની અને તૈયાર થઈ જાય છે. અને આમાં આપણે લસણ ડુંગળી કે કોઈ પણ વસ્તુ એડ નથી કરી. તો તૈયાર છે આપણા જીરાવાળા બટાકાનું